डभोई तालुकाना हांसपुरा गामे रेसिडेंट सोसायटी कुबेर रत्न आवेली छे। आ सोसायटी ने अडीने ज फरती कोईना रहीशो ने लाकड़ानो बेंसो आवेलो छे। वहेली सवारे 4 વાગ્યાના સુમારે શોર્ટ સર્કિટ થતા એકાએક લાકડામાં આગ ભભૂગી ઉઠી હતી। ડભોઈ તાલુકાના હાંસાપુરા ગામે આવેલા કુબેર રત્ન રેસિડેન્ટલ સોસાયટીની બાજુમાં માજ ફરતી કુઈ ગામના જયેશભાઈ પટેલનો લાકડાનો બેંસો આવેલો છે। આજે વહેલી સવારે એકાએક શોર્ટ સર્કિટ થતા લાકડામાં આગ ભભૂકી ઉઠી હતી। જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું। સોસાયટીના રહીશોમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી। આગથી સોસાયટીના મકાનો માત્ર 4 કે 5 કદમ દૂર હોય, સોસાયટીના 7 જેટલા મકાનો આગની ઝપેટમાં આવી ન જાય તે માટે ડભોઈ ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે મદદ લેવામાં આવી હતી। ડભોઈ ફાયર ટીમના 2 ફાયર ફાઈટર દેવેન્દ્રભાઈ, પિયુષભાઈ અને કમલેશભાઈને લઈ તરત પહોંચી જઈ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો। આગ ખૂબ જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધી હતી। વડોદરાથી પણ ફાયર ફાઈટર બોલાવવામાં આવ્યું હતું। સમયાંતરે સોસાયટીના ઘરો સુધી આગ પહોંચે તે પહેલાં તેને કાબૂમાં લઈ લેવામાં આવી હતી, પણ સોસાયટીના એક તરફના 7 જેટલા મકાનોમાં આગની ધાર લાગતા દરવાજા, પ્લાસ્ટિકના પાઇપો, 50,000 જેટલું નુકસાન ઘરમાલિકોને થવા પામ્યું હતું। બેનસા માલિક જયેશભાઈને લાકડા બળી જતાં 20 લાખનું નુકસાન થયું હતું। જોકે ડભોઈ અને વડોદરા ફાયર ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી 3 કલાકમાં આગ પર કાબૂ મેળવતા મોટી જાનહાનિ થવા પામી ન હતી। ડભોઈ તાલુકાના હસાપુરા ગામ ફતિભાઈ પાસે 5 ને 20 ફાયર કોલ મળતા ડેન્સામાં આગ લાગી હતી, જે જાણ થતાં ડભોઈની ફાયર ટીમ ઘટનાસ્થળે આવી આગ વધારે ભીષણ આગ હોવાથી વડોદરા ફાયર ટીમને મદદ લેવામાં આવી હતી। ત્યારબાદ આગ પર કંટ્રોલ મેળવ્યો હતો। કેટલું નુકસાન હશે આશરે? નુકસાન 20 લાખ જેવું નુકસાન છે અંદાજે। બીજું શું બનાવવામાં આજુબાજુ સોસાયટીને કોઈ નુકસાન? આજુબાજુમાં રેસિડેન્સી સોસાયટી છે, એ લોકોને નુકસાની છે કોઈ? એક સાઈડ તરફ નુકસાન છે। હિતેશ જોશીનો રિપોર્ટ, S9 ન્યૂઝ, ડભોઈ।